નમસ્તે મિત્રો, હું પટિયાર જ્યોતિ અને મારી સાથે ગોહિલ અવનીત. અમે પ્રસ્તુત કરીએ છીએ મૂલ્ય શિક્ષણ અને તેમાં મૂલ્ય વિકાસના સિદ્ધાંતો. પ્રસ્તાવના તત્વજ્ઞાનમાં મૂલ્યના સિદ્ધાંત શબ્દનો ઉપયોગ અલગ અલગ રીતે કરવામાં આવ્યો છે. તેના વ્યાપક અર્થમાં જોઈએ તો મૂલ્ય સિદ્ધાંત એ નૈતિક, રાજકીય, સામાજિક રીતે તત્વજ્ઞાનની સાથે સંકળાયેલું છે. મૂલ્ય વિકાસના સિદ્ધાંતનો ઉપયોગ ખાસ કરીને આદર્શ નૈતિક સિદ્ધાંતના પ્રમાણમાં સાંકડા વિસ્તાર માટે થાય છે, પરંતુ પરિણામવાદીઓની ચિંતા માટે નહીં, પણ સિદ્ધાંતના અલગ અલગ સ્તરને વિસ્તારને એકબીજા સાથે જોડાણ કરવા અને સાંકળવા ઉપયોગમાં લેવાય છે. મૂલ્ય વિકાસના સિદ્ધાંત એ મહદઅંશે એક્સિયોલોજી સાથે સંબંધ ધરાવે છે. એક્સિયોલોજી એ મુખ્યત્વે કઈ વસ્તુઓ સારી છે તેના વર્ગીકરણ સાથે સંબંધિત છે અને તેના કારણે મૂલ્ય સિદ્ધાંત પણ તેને આ વર્ગીકરણ સાથે જોડાણ થાય છે. એક્સિયોલોજી એ દાર્શનિક અભ્યાસ છે. તેમાં મૂલ્યોની પ્રકૃતિ અને વર્ગીકરણ, કયા પ્રકારની વસ્તુઓનું મૂલ્ય છે તે વિશેની બાબતોનો સમાવેશ થાય છે. મૂલ્ય વિકાસના સિદ્ધાંત તત્વજ્ઞાનના નૈતિક ક્ષેત્રને નિયુક્ત કરે છે, જે મૂલ્ય તમામ સૈદ્ધાંતિક પ્રશ્નો સાથે સંબંધિત છે. મૂલ્ય સિદ્ધાંતના નૈતિક શ્રેણીઓ સાથેના તેના સંબંધ વિશેના ઘણા પ્રશ્નોનો સમાવેશ થાય છે. મૂલ્ય સિદ્ધાંતના નૈતિક સિદ્ધાંતનું વિભાજન તપાસના અન્ય ક્ષેત્રો સાથે વિરોધાભાસી તરીકે કરવામાં આવે છે, પરંતુ મૂલ્ય વિશેના સૈદ્ધાંતિક પ્રશ્નો નૈતિક સિદ્ધાંતમાં રુચિનું ક્ષેત્ર ધરાવે છે. ક્યારેક તેઓ આદર્શ અને આધ્યાત્મિક વચ્ચેની સીમાઓ પાર કરવામાં તથા તપાસ કરવામાં મદદરૂપ બને છે. મૂલ્ય વિકાસના સિદ્ધાંતો નીચે મુજબ છે. પહેલું સામાજિક શિક્ષણ સિદ્ધાંત, બીજું મનોવિશ્લેષણાત્મક વિકાસ થિયરી, ત્રીજું જ્ઞાનાત્મક વિકાસની થિયરી. તેમાં આપણે સર્વપ્રથમ જોશું પહેલું સામાજિક શિક્ષણનો સિદ્ધાંત. સામાજિક શિક્ષણ સિદ્ધાંત એ શીખવાની પ્રક્રિયા અને સામાજિક શિક્ષણ વર્તણૂકનો સિદ્ધાંત છે, જે સૂચવે છે કે અન્ય વર્તનનું અવલોકન અને અનુકરણ કરીને નવા વર્તન મેળવી શકાય છે. તેમજ તે જણાવે છે કે શીખવું એ એક જ્ઞાનાત્મક પ્રક્રિયા છે, જે સામાજિક સંદર્ભમાં થાય છે. વર્તુણકના અવલોકન ઉપરાંત શિક્ષણ પુરસ્કાર મળેલી વિવિધ સજાઓના અવલોકન દ્વારા પણ આ પદ્ધતિ ઉપયોગમાં લેવામાં આવે છે. જ્યારે કોઈ ચોક્કસ વર્તુણકને નિયમિત પ્રોત્સાહન આપવામાં આવે ત્યારે તે મોટા ભાગે ચાલુ રહેશે. તેનાથી વિપરીત જોઈએ તો જો કોઈ ચોક્કસ વર્તનને સતત અવગણના કરવામાં આવે ત્યારે અટકી જાય છે. આ સિદ્ધાંત પરંપરાગત વર્તણૂકીય સિદ્ધાંત પર વિસ્તરણ પામે છે. બીજું મનોવિશ્લેષણાત્મક વિકાસ થિયરી. શિક્ષણમાં મનોવિશ્લેષણાત્મક મૂલ્ય વિકાસના સિદ્ધાંતમાં મનોવિશ્લેષણનો સિદ્ધાંતનો ઉપયોગ કેવી રીતે થાય છે તે અહીં સાર્થક થાય છે. મનોવિશ્લેષણ ઘણી હિલચાલ અને પ્રથાઓને જન્મ આપ્યો છે, તેમજ નવા અને ઉચ્ચ શિક્ષણને ઉત્તેજન પણ આપ્યું છે. તેણે શિક્ષણની કલ્પના બદલી છે અને તેનું લક્ષ્ય નક્કી કર્યું છે. શિક્ષા અને પારિતોષિક જેવા બાહ્ય નિયમનકારી માધ્યમો દ્વારા શિક્ષણને હવે સંયમ ગણવામાં આવતું નથી. શિક્ષણનો ઉદ્દેશ સમગ્ર વ્યક્તિત્વનો વિકાસ છે. સામાજિક રીતે ઇચ્છનીય હેતુઓ માટે
બુદ્ધિ તેમજ લાગણીઓનો વિકાસ, મનોવિશ્લેષણ, લાગણી વૃત્તિનો ઉપયોગ, અનુમતિ અને ઉદારતા અને બાળકોની ઈચ્છા અથવા રુચિ જેવા મનોવૈજ્ઞાનિક પ્રોત્સાહન પર ભાર મૂક્યો છે. મનોવિશ્લેષણમાં પ્રતિકૂળ પર્યાવરણીય પરિસ્થિતિઓ, અસંવેદનશીલ અને નિર્ણાયક શિક્ષકો અને માતા-પિતા માટે અભ્યાસ માટે તૈયારીઓનો અભાવ અને ડર, ફોબિયાના સ્વરૂપમાં ચિંતા અને આક્રમકતાને કારણે અથવા અસંતુલિત માતા-પિતા, બાળક અથવા આંતરના લીધે થતી ભાવનાત્મક અવરોધની દ્રષ્ટિએ બાળકના શીખવાની પ્રતિકારને સમજાવી છે. મનોવિશ્લેષણ બાળકના શિક્ષણ માટે મહત્વ અથવા યોગ્ય વાતાવરણ બહાર લાવે છે. શાળા તેમજ ઘરમાં વાતાવરણ કેવું હોવું જોઈએ એ ગમનની શક્યતા ઓછી થાય અને ઉત્ક્રાંતિની શક્યતા વધે છે, કારણ કે તે સ્વયંસ્ફુરિત અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ અને તમામ ઉત્કૃષ્ટતા માટે તકો પૂરી પાડવી જોઈએ. મનોવિશ્લેષણ એ બાળકોના શિક્ષણમાં રમતના મહત્વ પર ભાર મૂક્યો છે. બાળકોની અન્ય પ્રકૃતિક રુચિઓ સાથે રમવા માટે શાળામાં વિવિધ અભ્યાસક્રમ અને અભ્યાસક્રમની પ્રવૃત્તિઓ નક્કી કરવી જોઈએ. આ પ્રવૃત્તિથી શૈક્ષણિક અને ભાવનાત્મક સમસ્યાઓની સારવારમાં મહત્વપૂર્ણ ફાળો આપ્યો છે. મનોવિશ્લેષણ એ માર્ગદર્શન, માનસિક સ્વચ્છતા, બાળકની સ્વતંત્રતા જેવી હિલચાલને પ્રોત્સાહન આપ્યું છે અને ત્યારબાદ તેના કારણે મુક્ત શિસ્ત વિભાવનાઓને લોકપ્રિય બનાવી છે. નાની ઉંમરે બાળકના વ્યક્તિત્વનો આદર કરવો, બાળકના પ્રારંભિક વર્ષનો અભ્યાસ કરવો, વર્તનના ધોરણોનું નવા ખૂણેથી મૂલ્યાંકન કરવું, આથી આપણે કહી શકીએ કે નવા શિક્ષણમાં જે પ્રગતિશીલ છે તે મનોવિશ્લેષણના પ્રભાવને શોધી શકાય છે. ત્રીજું, જ્ઞાનાત્મક વિકાસ થિયરી. જ્ઞાનાત્મક વિકાસની થિયરી પેગેટ દ્વારા આપવામાં આવી છે, જે ખૂબ જ મદદરૂપ બની છે, કેમ કે તેની જ્ઞાનાત્મકતાની વાતને તેણે ખૂબ જ મદદરૂપ બને તેવી થિયરી સાથે દર્શાવી છે. જ્ઞાનાત્મક વિકાસનો પિગેટનો સિદ્ધાંત માનવ બુદ્ધિના સ્વભાવ અને વિકાસ સાથેનો વ્યાપક સિદ્ધાંત છે. પિગેટ એવું માનતા હતા કે વ્યક્તિનું બાળપણ વ્યક્તિના વિકાસમાં મહત્વપૂર્ણ અને સક્રિય ભૂમિકા ભજવે છે. પિગેટનો વિચાર મુખ્યત્વે ડેવલપમેન્ટ સ્ટેજ થિયરી તરીકે ઓળખાય છે. આ સિદ્ધાંત જ્ઞાનના સ્વભાવ અને મનુષ્ય ધીમે ધીમે તેની કેવી રીતે પ્રાપ્ત કરવા, નિર્માણ કરવા અને ઉપયોગમાં લેવામાં આવે છે તેની સાથે વ્યવહાર કરે છે. પિગેટ માટે જ્ઞાનાત્મક વિકાસ જૈવિક પરિપક્વતા અને પર્યાવરણીય અનુભવના પરિણામે માનસિક પ્રક્રિયાઓનું પ્રગતિશીલ પુનઃગઠન હતું. તેમનું માનવું હતું કે બાળકો તેમની આસપાસની દુનિયાની સમજણ બનાવે છે. તેઓ પહેલેથી જ જાણે છે અને તેઓ તેમના વાતાવરણમાં શું શોધે છે તે વચ્ચે વિસંગતતા અનુભવે છે. પછી તે મુજબ તેમના વિચારોને વ્યવસ્થિત કરે છે. જ્ઞાનાત્મક વિકાસ માનવ જીવન તંત્રના કેન્દ્રમાં છે. તે ભાષા અને જ્ઞાનાત્મક વિકાસ દ્વારા હસ્તગત જ્ઞાન છે અને પિગેટે જણાવ્યું કે આ થિયરીમાં કેટલીક મર્યાદાઓ છે. જે સિદ્ધાંત સતત વિકાસને બદલે તીવ્ર તબક્કાઓને સમર્થન આપે છે. વાસ્તવિકતા,
સતત પરિવર્તનની ગતિશીલ પ્રણાલી છે. માનવીય બુદ્ધિ અનુકૂલનશીલ હોવી જોઈએ તો તેમાં વાસ્તવિકતાના પરિવર્તનશીલ અને સ્થિર પાસાઓને રજૂ કરવાના કાર્યોને સમાવેશ થઈ શકે છે. વાસ્તવિકતાના ગતિશીલ અથવા પરિવર્તનશીલ પાસાઓને પ્રતિનિધિત્વ અને હેરફેર માટે જવાબદાર ગણવામાં આવે છે, તેમજ તેમની સાથે અલંકારિક બુદ્ધિ વાસ્તવિકતાના સ્થિર પાસાઓનો પ્રતિનિધિત્વ માટે સમકક્ષ જવાબદાર છે. થેન્ક યુ.